धारासभ्य जिग्नेश मेवाणी ने 9-10 दिवस बाद जामीन मिली चुक्या छे अने हवे आखरे 10 दिवस बाद तेओ अमदावाद आवी रहा छे। सांजे 4 वागे तेओ अमदावाद एरपोर्ट पर आवी पहोंचशे अने त्यार बाद हवे एवुं प्रतीत थई रह्युं छे के कंईक अलग ज अंदाजमां जिग्नेश मेवाणी जोवा मळशे अने आ साथे ज कंईक अलग आंदोलन पण शरू करवा जई रह्या छे एवुं ज लागी रह्युं छे। શું છે આખો મુદ્દો અને શું પ્રતિક્રિયા આપી છે જિગ્નેશ મેવાણીએ આવો સાંભળીએ। વડગામના ધારાસભ્ય જિગ્નેશ મેવાણીને જામીન મળ્યા બાદ તેમણે દિલ્હીમાં પત્રકાર પરિષદ યોજી હતી। આસામના કોકરાઝાર અને તેની પાડોશમાં આવેલા બરપેટામાં પોલીસ કેસ નોંધ્યા બાદ 10 દિવસ કોર્ટે તેમને જામીન આપ્યા છે। નોંધનીય છે કે આસામના બારપેટા જિલ્લાની એક કોર્ટે પોલીસ કર્મી પર કથિત હુમલાના કેસમાં જિગ્નેશ મેવાણીને જામીન આપ્યા જે બાદ તેમના પર મહિલા પોલીસકર્મીની છેડતીનો પણ આરોપ લગાવવામાં આવ્યો હતો। પોતા પર લાગેલા બધા જ આરોપોને ફગાવ્યા હતા તેમણે। જેવીમ સાથીઓ, હું જિગ્નેશ મેવાણી આસામની જેલમાંથી છૂટ્યા બાદ પહેલી વખત આપણા ગુજરાતની ધરતી ઉપર આવી રહ્યો છું અને તમે સૌએ જબરદસ્ત ક્રાંતિકારી પ્રદર્શન કર્યું ગુજરાતની સડકો પર મારા માટે, એના માટે આપ સૌનું ઋણી છું, દિલથી આભાર માનું છું, દિલથી જેવીમ કહું છું। આજે બરાબર 4 વાગે હું અમદાવાદ એરપોર્ટ ઉપર પહોંચીશ, એ પછી સારંગપુર ખાતે બાબા સાહેબના સ્ટેચ્યુને માળા પહેરાવીશ અને સાંજે કોંગ્રેસ પક્ષ દ્વારા જે જાહેર સભાનું આયોજન રામાપીરના ટેકરા વાડજ ખાતે કરવામાં આવ્યું છે સાંજે 7-1 વાગે, એમાં આપ સૌને જોડાવા માટે અપીલ કરું છું। આપ સૌ મારા માટે લડ્યા, સડક ઉપર ઉતર્યા, એ બદલ આપ સૌનો દિલથી આભાર માનું છું। જય ભીમ। 4 વાગે જે મિત્રો એરપોર્ટ આવી શકે એ એરપોર્ટ ઉપર મળે, જે મિત્રો સારંગપુર બાબા સાહેબને ત્યાં આવી શકે ત્યાં મળે અને બાકી ખૂબ મોટી તાદાદમાં સૌ મિત્રો સાંજે વાડજ રામાપીરના ટેકરા ખાતે મળીએ છીએ। હવે જિગ્નેશ મેવાણી આંદોલનના માર્ગે આવી રહ્યા હોય તેવું પ્રતીત થઈ રહ્યું છે। 7:30 આસપાસ અમદાવાદમાં એક કાર્યક્રમ યોજવામાં આવ્યો છે જેની જાહેરાત પણ કરવામાં આવી છે। પોસ્ટરમાં લખવામાં આવ્યું છે, સત્યમેવ જયતે જનસભા, 9 દિવસ આસામની જેલમાં રહી સરમુખત્યારશાહી અને આપ ખુદ શાહીની સામે લડીને આવેલ યુવા નેતા શ્રી જિગ્નેશ મેવાણીના ગુજરાત આગમનને તેમની પાસેથી તેમના સંઘર્ષની આપ વિધિ સાંભળવા અને બંધારણીય મૂલ્યો તથા કાયદાકીય નિયમોના વિજયની ઉજવણીમાં આપણે સૌ મોટી સંખ્યામાં જોડાઈએ, એટલે આજ રોજ સાંજે 7:30 વાગે આસપાસ જૂના વાડજમાં આ કાર્યક્રમનું આયોજન કરવામાં આવ્યું છે। ત્યારે માનવામાં આવી રહ્યું છે કે મોટી સંખ્યામાં જિગ્નેશ મેવાણીના સમર્થનમાં લોકો પણ આવશે અને તેમની જુબાની જ સાંભળશે તેમની આપ વિધિ, ત્યારે લોકો કેટલું સમર્થન આપશે જિગ્નેશ મેવાણીને એ જોવું રહ્યું। વિધાનસભાની ચૂંટણીમાં આની અસર જે છે એ કેટલી પડશે એ તો આવનારો સમય જ બતાવશે। હાલ આ રિપોર્ટમાં બસ આટલું જ। ગુજરાતના તમામ સમાચાર જોવા માટે આપ જોતા રહો ગુજરાત તક। આ વિડીયોને લાઇક અને શેર કરવાનું ન ભૂલતા। નમસ્કાર।